जय राधा माधव कुंज बिहारी। जय राधा माधव कुंज बिहारी। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी। हरे धन्यवाद कृष्ण माता जी। प्रभु, दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्णा। प्रभु जी प्रणाम। हरे कृष्णा। થેન્ક યુ વેરી મચ માતાજી, અને આપ સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચાઓમાં, ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની ચર્ચામાં આપણે પ્રાર્થના સાથે શરૂઆત કરીશું. ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय ओम श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय.
नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने नमो आचार्यपादाय निताय कृपा प्रदायिने गौरकथा धामदाय नगर ग्राम तारिणे नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद जय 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 श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे ओम नमो भगवते वासुदेवाय ओम नमो ओम नमो भगवते वासुदेवाय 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 जन्माद्यस्य यतो अन्वयादितरत चार्थेषु अभिज्ञः स्वराट् जन्माद्यतो अन्वयादिरतः चार्थेषु अभिज्ञस्वराट् तेने ब्रह्म हृदयादिकवये मुह्यन्ति यत्सूरयः तेने ब्रह्म हृदयादिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदां विनिमयो यत्र त्रिसर्गो मृषा आम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि दाम्ना स्वेन सदा सत्यं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्म प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम् वेदमवास्तवमत्र तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः तद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः
शुशुभिक्षणा निगमकल्पतरोर्गलितं फलम् शुक्मुखादमृतद्रवसंयुतम् कल्पतरोर्गलितं फलम् सुखमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकाः भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् विधियन्तस्तो ह्यभद्राणि विधुनोति सुरेत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया अभद्रेषु नित्यं भगवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ પ્રત્યેક જીવના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતના સેવનથી થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન સાવ સમૂળગુણ નષ્ટ થઈ જાય છે. અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજના જપ યજ્ઞમાં મંગળા આરતી પછીના જે 5 વાગ્યા પછીના સેશન છે એમાં જે જોડાયેલા હતા એમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નયના નડિયાદરા માતાજી, વિનીતા પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, શોભના વોરા માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, અર્ચના દવે માતાજી, દર્શના રાજગોર માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, સુરતના શુક્લા માતાજી, ઈલા સોની માતાજી, કીર્તિમાન સચિપુત્ર દાસ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, કલાવતી કરુણાદાત્રી દેવીદાસી માતાજી, સ્વભક્તિ શ્રી દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી, મોના અંધારિયા માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, મુકેશ પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, ભાવના માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, ડોક્ટર વંદિતા સલાડ માતાજી, પિયુષ પટેલ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, કૌશલ પટેલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, અંકિત અધ્યારુ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, જનાર્દન શાસ્ત્રી પ્રભુજી, ચૈતાલી ત્રિવેદી માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, ને કેશવાલા મનીષા માતાજી, ટોટલ 51 હતા પ્રભુજી.
हरे कृष्ण। ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને અભિવાદન છે. આપણે છેલ્લા શ્લોક પર આવી પહોંચ્યા છીએ. લાસ્ટ શ્લોકનું આપણે શબ્દાર્થ અને અનુવાદ અને ભાવાર્થ પણ લેવાનો છે. પંદરમા અધ્યાયના એક કામ કરીએ, 50મો શ્લોક એકવાર બોલીએ અને ઓકે 49મો ગઈકાલે બોલ્યો હતો એટલે 49મો એકવાર બોલી અને પછી એનું શબ્દાર્થ ને એ બધું લઈ લઈએ અને પછી 50 પ્રભુજી બાકી હતું શબ્દાર્થ ને એ, એટલે 50 બાકી છે. 49 કમ્પ્લીટ થઈ ગયેલો હતો. બરાબર 50માં ને એકવાર બોલીએ, બરાબર ને, અને પછી 51 આપણે લેશું. રાઈટ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ વાસુદેવે ભગવતી એકાંતમ અતિરાપતમ વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. કાલે જેણે ના બોલાયો હોય એ બોલાઈ શકે, પ્રભુજી સ્વર માતાજીમાંથી. કોઈ બધાએ બોલાવેલો હોય તો પછી then we can હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. દ્રૌપદી ચ તદાજ્ઞાયં પતિનામાનપેક્ષતામ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામાનપેક્ષતામ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. દ્રૌપદી ચ તદાજ્ઞાય પતિનામનપેક્ષતામ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ. વાસુદેવે ભગવતી એકાંતમતિરાપતમ.
च तदाज्ञाय पतिनामानपेक्षताम् द्रौपदी च तदाज्ञाय पतिनामानपेक्षताम् पतिनामनपेक्षताम् वासुदेवे भगवती एकान्तमतिरापतम् वासुदेवे भगवती एकान्तमतिरापतम् द्रौपदी च तदाज्ञाय पतिनामानपेक्षताम् द्रौपदी च तदाज्ञाय पतिनामनपेक्षताम् वासुदेवे भगवती एकान्तमतिरापतम् वासुदेवे भगवती एकान्तमतिरापतम् द्रौपदी च तदाज्ञाय पतिनामानपेक्षताम् द्रौपदी च तदाज्ञाय पतिनामनपेक्षताम् वासुदेवे भगवती योकान्तमतिरापतम् वासुदेवे भगवती एकान्तमतिरापतम् वासुदेवे भगवती અને ખાસ કરીને પાંડવોના સ્વજનો કેવી રીતે દેહ છોડે છે તેનું વર્ણન અહીંયા આગળ છે અને આ વર્ણન ખૂબ લાભદાયી છે 51માં શ્લોકમાં આપણે મીન્સ લાસ્ટ શ્લોકમાં નોટ 51 બટ આપણે જોઈશું કે ઇટ ઇઝ હાઉ મચ ઓસ્પિશિયસ ઇટ ઇઝ ખૂબ પ્રભાવશાળી છે રાઈટ આપણે ઘણા બધા લોકોના દેહ છોડવા વિશે જોયું હશે સાંભળ્યું હશે આપણા કુટુંબના ઘણા લોકોને આપણે દેહ છોડતા જોયા હશે આપણા સગા સંબંધી મિત્ર વર્તુળ પડોશી એમાં આપણે જોયું હોય પણ જો આપણે ભગવત ભક્તોના પ્રયાણ વિશે સાંભળીએ જાણીએ મનન કરીએ ચર્ચા કરીએ તો એ આપણને એક નવી દિશા આપે છે અને ફાઇનલ એક્ઝામ કેવી રીતે પાસ કરવી એ આપણને ખબર પડે છે અને ઇટ ઇઝ નોટ કે આપણને બધી ખબર છે આપણને એવું લાગે કે મને બધું ખબર છે મને બધું આવડે છે પણ એવું નથી જ્યારે આવા મહાન ભક્તો કેવી રીતે શરીર છોડે છે એની પહેલા કેવી રીતે એમની માનસિકતાને તૈયાર કરે છે રાઈટ લાઈક એક્ઝામ આપવાની હોય તો કેવી તૈયારી કરવી પડે એક્ઝામની એવી રીતે બહુ સરસ વર્ણન છે એકચ્યુઅલી ધીસ ઇઝ હાઈલી પ્યોરિફાઈંગ ખૂબ શુદ્ધિકરણ કરે તેવું વર્ણન છે અને પ્રભુપાદના પરપટ પણ ખૂબ આંખો ઉઘાડી નાખનારા છે આપણે એવું માનતા જ નથી કે આપણે કંઈ તૈયારી કરવાની છે અને મોટા ભાગના લોકો તો એમ જ મૃત્યુને તાબે થાય છે સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે એને સમજીએ યસ લેટ અસ હેવ શબ્દાર્થ દ્રૌપદી પાંડવોની પત્ની દ્રૌપદી પાંડવોની પત્ની ચ અને તદા તે વખતે આજ્ઞાય ભગવાન કૃષ્ણને સારી રીતે જાણીને પતિઓના અનપેક્ષતામ ઉપેક્ષિત વાસુદેવે ભગવાન વાસુદેવ કૃષ્ણને ભગવતી પરમેશ્વર
ભગવતી પરમેશ્વર ही बराबर ઈ બરાબર एक अंत पूर्णतः એક અંતઃ પૂર્ણતઃ मति ही ध्यान મતિ ધ્યાન आप प्राप्त કર્યું આપ પ્રાપ્ત કર્યું તમ તેમને ભગવાનને તમને ભગવાનને Translation by His Divine Grace અભય ચરણારવિંદ AC ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. દ્રૌપદીએ પણ જોયું કે તેના પતિઓ પોતાની દરકાર કર્યા સિવાય ઘર છોડીને ચાલી નીકળ્યા હતા. તે ભગવાન વાસુદેવ કૃષ્ણ વિશે બરાબર જાણતી હતી. તે અને સુભદ્રા બંને કૃષ્ણ ચિંતનમાં લીન બની ગયા અને તેમના પતિઓના જેવા જ ફળને પામ્યા. સો very nice purpose. Yes, Bina Mataji. हाँ प्रभु जी. हरे कृष्ण प्रभु जी. शीला प्रभुपाद की जय. भावार्थ. વિમાન ચલાવતી વખતે માણસ બીજા વિમાનનું ધ્યાન રાખી શકતો નથી. દરેકે પોતાના વિમાનની કાળજી રાખવાની હોય છે અને કોઈ ભય આવી પડે તો તે સ્થિતિમાં કોઈ વિમાન બીજા વિમાનને મદદ કરી શકતું નથી. એવી જ રીતે જીવનના અંતે જ્યારે માણસને પાછા નિધામ પરમેશ્વર પાસે પાછા જવાનું હોય છે ત્યારે અન્ય કોઈની મદદ વિના દરેકે પોતાની સંભાળ લેવાની હોય છે. તેમ છતાં ધરતી પરથી આકાશમાં ઉડતા પહેલા મદદ અપાય છે. તેવી રીતે આધ્યાત્મિક ગુરુ, પિતા, માતા, સંબંધીઓ, પતિ અને બીજા બધા પણ પોતાના જીવનકાળ દરમિયાન મદદ કરી શકે, પણ સાગરને પાર કરતી વખતે દરેકે પોતાની સંભાળ લેવાની હોય છે અને અગાઉ મળેલા ઉપદેશનો સદુપયોગ કરવાનો હોય છે. દ્રૌપદીને 5 પતિ હતા અને કોઈએ દ્રૌપદીને સાથે આવવા જણાવ્યું નહીં. દ્રૌપદીએ પોતાના મહાન પતિદેવોની પ્રતીક્ષા કરવાને બદલે પોતાની સંભાળ લેવાની હતી અને તે તાલીમ પામેલી તો હતી જ. તેથી તેણે તરત જ ભગવાન વાસુદેવ કૃષ્ણના ચરણોમાં ધ્યાન પરોવી દીધું. એ જ રીતે પત્નીઓને પણ તેમના પતિઓના જેવું જ ફળ પ્રાપ્ત થયું, એટલે કે દેહાંતર કર્યા સિવાય તેઓ પરમેશ્વરના ધામમાં પહોંચી. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એમ સૂચવે છે કે દ્રૌપદી અને સુભદ્રા, અહીં તેના નામનો ઉલ્લેખ નથી છતાં બંને એ જ ફળ મળ્યું. બંનેને એ જ ફળ મળ્યું. તેમને કોઈને દેહ ત્યાગ કરવો પડ્યો ન હતો. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શીલા પ્રભુપાદ કી જય. બહુ જ અદ્ભુત એક્ઝામ્પલ સાથે શીલા પ્રભુપાદ શરૂઆત કરે છે કે વિમાન ચલાવતી વખતે બીજા વિમાનનું ધ્યાન ના રાખી શકે. ત્યાં આગળ આકાશમાં સમજો 30,000 40,000 ફૂટ ઉપર કોઈ હેલ્પ ના કરી શકે. સમજો કે 2 એન્જિન છે, એક એન્જિન બંધ થઈ ગયું, તો પ્રાઇમરી એન્જિન બંધ થઈ ગયું તો કોઈ ત્યાં રિપેર કરવા આવવાનું છે? કોઈ રિપ્લેસ કરવા આવવાનું છે? કોઈ આઈડિયા આપવા આવવાનું છે? નો ના. દરેકે પોતાની જાતે જ, એટલે જે કોઈ પણ વિમાન ચલાવતું એને પોતાની જાતે જ આવી ઇમરજન્સી જે છે એને હેન્ડલ કરવી પડે છે. Nobody comes there to help. પ્રભુપાદ એકદમ જોરદાર ઉદાહરણ આપે છે. આપણે બધા એવું વિચારવાનું છે કે આપણે બધા પ્લેનમાં બેઠેલા છીએ, સમુદ્રના તલથી
સમજો કે 70,000 ફીટની ઊંચાઈ પર, અને ત્યાં આગળ આપણે ચલાવી રહ્યા છીએ. આપણા પ્રત્યેકની પાસે એક અલગ અલગ પ્લેન છે. અરે મને તો સાયકલ નથી આવડતી, વાંધો નહીં, વિમાન આવડે છે એવું વિચારી લે. અને તમે ચલાવી રહ્યા છો, અને સડનલી બધા જ પેલા જે એલાર્મ હોય ટું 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 વાગવા મળે છે. કશું ખબર નથી પડતી. એન્જિન ફેલ અથવા તો ફ્યુએલ લો, જે કંઈ પણ હોય, અને આપણે વિચારીએ કે કોઈ અહીંયા આગળ શું કરવાનું, તો જે કંઈ કરવું પડે આપણે જ કરવું પડે. લોકો પાયલટ હોય જાત જાતનું વિચારે કે બાજુમાં કોઈ દરિયો કે કંઈ હોય તો એની ઉપર વિમાનને ઉતારી દઉં, અથવા નજીકમાં નજીક કોઈ એરપોર્ટ હોય તો ત્યાં લઈ જવું કાંઈક રીતે, અથવા છેવટે કાંઈ નહીં તો પેલા જે એરફોર્સવાળા પાયલટ હોય છે એ પેલી પેરાસૂટ લઈને કૂદી પડે કે ખબર પડે કે હવે વિમાન જવાનું જ છે, લાઈક ધેટ. તો દરેકે પોતપોતાની પરિસ્થિતિમાં પોતપોતાના પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવું પડે છે. અને જીવનમાં અંતે જ્યારે માણસને પાછા નિજધામ પરમેશ્વર પાસે પાછા જવાનું હોય છે, ત્યારે અન્ય કોઈની મદદ વિના દરેકે પોતાની સંભાળ લેવાની હોય છે, રાઈટ, વિધાઉટ એનીબડીઝ હેલ્પ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ. તમે કમાતા હો તો તમે એવી વ્યવસ્થા કરી શકો કે મને મેડિકલ ક્લેમ મળે, એટલે ઘડપણમાં મારા જે કંઈ પણ મેડિકલ ઇસ્યુઝ હોય એમાં દવા મળી જાય. તમે બીજી કોઈ વ્યવસ્થા રાખી શકો કે જેમાં તમારા કુટુંબીજનો જે છે તમારી સાથે રહીને તમારી દરકાર રાખે. તમે એવી ત્રીજી કોઈ વ્યવસ્થા કરી શકો કે જ્યાં આગળ કોઈ તાહિત વ્યક્તિ તમારી કેર રાખે. પણ આ બધું જ માત્ર અહીંયા આગળ માટે જ છે, જ્યાં સુધી આ દેહમાં છીએ ત્યાં સુધી. એની આગળની જર્ની માટે દરેકે પોતે તૈયારી કરવાની, પોતાની સંભાળ પોતે લેવાની. એવું કહેવાય ને, પરમેશ્વર પાસે પાછા જવાનું હોય તો પોતે પોતાની કેર લેવી પડે. આપણે જતા પહેલા બધી મદદ અપાય, જેવી રીતે આધ્યાત્મિક ગુરુ છે એ આપણને ગુરુ મંત્ર પ્રદાન કરે, આપણે આ કર્મ લઈ લે, આપણને બધી રીતે જેને કહેવાય કે ઇન્ટ્યુઇટિવલી એઝ વેલ એઝ પર્સનલી ગાઈડન્સ કરે, ઘણા બધા બીજા લોકો કરે. પરંતુ અલ્ટિમેટલી એમના ઉદ્દેશોનો સદુપયોગ જે છે એ આપણે કરવાનો છે. અહીંયા આગળ બહુ સરસ ઉદાહરણ છે કે દ્રૌપદી જે છે એમના 5 પતિઓને 5 જે છે એમના જેને કહેવાય ને કે એમની પરવા કર્યા વગર એમ કહી શકાય કે ઘર છોડી દે છે. કારણ એવું પણ હોઈ શકે કે એક તો એ લોકો એવું ચાહે કે ભાઈ અમે જે માર્ગ ઉપર અઘરા માર્ગ ઉપર જઈ રહ્યા છીએ ત્યાં દ્રૌપદીને કષ્ટ સહન ના કરવા પડે, રાઈટ, અને એટલા માટે ઘરે રહી શકે છે. પરંતુ જે કંઈ પણ હોય એ, અને બીજું એમને એ પણ હતું કે દ્રૌપદી જે છે ભગવાન શ્રી કૃષ્ણના બહુ જ અંતરંગ ભક્ત છે, મહાન ભક્ત છે. એટલે એ અમારા ગયા પછી જેને કહેવાય કે વ્યાકુલ નહીં થાય. એકચ્યુઅલી ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે આજના જમાનામાં પ્રભુપાદ કહે છે કે લોકો કલ્ટિવેટ નથી કરી શકતા, કે હાઉ ધે કેન ડિટેચ ફ્રોમ ધેર family members, even remaining in family also, it is very difficult to detach, right? And this detachment takes time. His Grace અતુલ કૃષ્ણ પ્રભુનો લેક્ચર હતું ને, પરમ પૂજ્ય રામાનિષ્ઠા પ્રભુ દર રવિવારે મોટા ભાગે રાખે છે. આ વખતે એમને લેક્ચર આપ્યું હતું અને એમાં એક બહુ જ સરસ ઇન્સિડન્સ આવ્યો હતો, અને એમાં એમને કીધું વાનપ્રસ્થ, કે પ્રભુપાદે કીધું છે કે જીવનના એટલીસ્ટ છેલ્લા 20 કે 25 વર્ષ જે છે એ ફૂલ્લી કૃષ્ણ કોન્શિયસનેસ માટે તમારે સમર્પિત કરવા જોઈએ. આખું જીવનમાં જે કંઈ પણ ચેતના ઉપર આઘાત પડ્યા છે જાત જાતના, એ બધા આઘાતને સમેટવા, એને ભૂંસીને નવી ઇમ્પ્રેશન આપણે અંદર જમાવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે ભાઈ હવે મારી ફાઇનલ એક્ઝામ છે ને મારે ભગવાનના ઘરે, મારા ઘરે પાછા જવાનું છે, નિજ ધામ, રાઈટ. તો બધી જ સેવાઓ જે કંઈ પણ કરી શકીએ, જીભથી, આંખથી, કાનથી, મોંથી, ઇવન જમવાનું પણ એક મોંથી કરેલી સેવા છે ને, હાથથી, પગથી, બધી જ સેવા જે છે કૃષ્ણ માટે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી એમને એવું લાગે છે કે આ તો બહુ એક્સ્ટ્રીમ થઈ જશે, 20-25 વર્ષ, તો કે સારું કે 20-25 નહીં તો કે 15-20 વર્ષ. પછી એ પણ એમને એવું લાગ્યું કે ચલો આ પણ નહીં થાય તો કે ઓકે કે 10-15 વર્ષ. પછી છેવટે ત્યાં સુધી આવી ગયા કે 10-15 નહીં, 5-10 વર્ષ, 1 વર્ષ. A person should completely dedicate his life for Krishna consciousness. And this is very important.
અને દ્રૌપદીજી ભગવાનના ભક્ત હતા, એના કારણે એમને આ બહુ તકલીફ ના પડી. અને દ્રૌપદીજીની સાથે સુભદ્રાજી પણ ગણી શકાય અથવા ગણવા જ જોઈએ, કારણ કે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એ ભગવાનના અંતરંગ પાર્ષદ છે, અને એ જ્યારે ઇન્ડિકેટ કરે ત્યારે એ બંને સાથે જ હોય. અને એ એવું કહે છે કે બંને પોતાનો દેહ ત્યાગ કર્યો, એટલે કે એ જ દેહમાં એમને ભગવત પ્રાપ્તિ બની, કારણ કે એ લોકો પણ ભગવાનના નિત્ય પાર્ષદ હતા, સુભદ્રાજી અને દ્રૌપદીજી. અને સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી. જેવી રીતે પ્રભુપાદ કહે છે કે એક કૃષ્ણ કોન્શિયસ કુટુંબ એટલે કે પતિ જે છે એ 100% કૃષ્ણ કોન્શિયસ હોય, ભગવાનનો ભક્ત હોય, અને પત્ની જે છે એ 100% પતિની સેવામાં અથવા સપોર્ટ કરવામાં પોતાનું બધું જ સમય અને શક્તિ આપે, બરાબર. ધેન ધેટ ફેમિલી ઇઝ અ ફુલ્લી કૃષ્ણ કોન્શિયસ ફેમિલી. ઇનફેક્ટ એવું પણ છે કે દાખલા તરીકે આજીવન જો ભક્તિ કરી હોય તો છેવટે જ્યારે આઈધર સમજો કે પતિ ફિઝિકલી ના હોય, દેહ છોડીને જતા રહ્યા તો પણ પત્ની જે છે એ પોતાના જીવનને સફળ કરી શકે છે, કારણ કે એવું કહે છે કે જે કંઈ પણ પતિ કરે અથવા જે કોઈ પણ પત્ની કરે, સમજો પતિ 16 માળા કરે છે, એક્ઝેક્ટલી એટલો જ લાભ પતિને ઓછો થયા વગર પત્નીને એટલો લાભ મળે છે. સિમિલરલી પત્ની જે કંઈ પણ સેવા કરતી હોય, દાખલા તરીકે ફૂલ છૂટીને લાવ્યા કે વાસણ ધોઈને લાવ્યા કે જે કંઈ પણ, એનો યુઝ જ્યારે ભગવાનની સેવામાં થાય છે ત્યારે તે લાભ જે છે એ એને પૂરેપૂરો મળે છે, કે જેટલો પતિ ત્યાં આગળ એ જ વાસણનો ઉપયોગ ભગવાનની સેવામાં કરતો હોય, એ જ ફૂલ કે એક તુલસી પત્રનો ઉપયોગ ભગવાનને ચડાવવામાં કરતા હોય, તો એ સેમ લાભ મળે છે. બોથ આર શેરિંગ સેમ થિંગ. અને આ રીતે પછી જીવનના અંતમાં જે છે એ પત્ની એકલા હોય તો પણ એ પોતાની જીવનને સફળ કરી શકે છે. એક્ઝેક્ટલી સિમિલર એક્ઝામ્પલ આગળ આવશે શ્રીમદ ભાગવતમમાં, કરદમ મુનિ અને દેવહૂતિ માતાજી, રાઈટ? બહુ સરસ. તો કરદમ મુનિ જે છે એ એઝ પર ધ વર્ણાશ્રમ વ્યવસ્થા, એ વખતે લોકો બહુ ક્લિયર હતા કે લાઈફનો છેલ્લો ભાગ ભગવાન માટે સમર્પિત કરવા જોઈએ એટલે નીકળી જાય. હે ને, એમને જબરજસ્ત યોગિક સિદ્ધિઓ હતી, અને ઇવન આખા મહાનગરો જેવું વિમાન બનાવ્યું હતું, કારણ કે વિમાનમાં જ પર્વતો હોય, નદીઓ હોય, સરોવરો હોય, બધું જ. અને બધું જ જેને કહેવાય કે જે રીતે દેવહૂતિજી રાજા મનુના પુત્રી હતા ને, તો એમને જે કંઈ પણ ઈચ્છાઓ હતી એ બધી પૂર્ણ કરાવી. અને પછી જ્યારે પુત્ર આવવાના હતા ત્યારે છોડીને જતા રહે છે. અને દેવહૂતિ માતાજી પોતે પણ પોતાના પુત્ર જે છે એને પાસેથી જેને કહેવાય કે માર્ગદર્શન ગ્રહણ કરે છે. કેવી રીતે ગ્રહણ કરી શકે? કોઈ પણ કરી શકે ના? એમને સાચા પ્રશ્નો પૂછ્યા અને પરિપ્રશ્ન એના. અને સાચા પ્રશ્નો કેવી રીતે પૂછી શકે? આજીવન જે સેવા કરી છે એના કારણે સાચા પ્રશ્નો પૂછી શકે, અને એમને પણ પોતાનું જીવન સફળ કર્યું. અને એટલે ઇટ ઇઝ નોટ એબનોર્મલ, ધીસ ઇઝ અ પ્રોસેસ. આખું જીવન જો એ રીતે જીવવાનો પ્રયત્ન કર્યો હોય, કેટલા ટકે સફળ થયા હોય એની કોઈ ખાતરી નથી, પણ પ્રયત્ન કર્યો હોય તો ચોક્કસ અંત સમય પછી એને ગાઈડન્સ જે છે એ ભગવાન અને ગુરુના મારફતે મળતું હોય છે. સેકન્ડલી, અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે ગુરુ અને શિષ્યના બાબતમાં પણ આવું બને છે. ગુરુ જે છે મહાન હોય, અને શિષ્યએ જો દિલથી ટ્રાય કર્યો હોય ગુરુની સેવા કરવાનો, તો ચોક્કસ એને આશીર્વાદ મળે છે. આનો એક બહુ સરસ એક્ઝામ્પલ છે શ્રી ચૈતન્ય મહાપ્રભુના ગુરુદેવ ઈશ્વરપુરીજી. હરે કૃષ્ણ. ઈશ્વરપુરીજી એ કોના શિષ્ય હતા? ઈશ્વરપુરીજી માધવેન્દ્રપુરીના, રાઈટ? માધવેન્દ્રપુરીના શિષ્ય હતા, અને એમના એક ગુરુભાઈ હતા રામચંદ્રપુરી, રાઈટ? તો માધવેન્દ્રપુરીના 2 શિષ્ય, એક ઈશ્વરપુરીજી અને એક રામચંદ્રપુરીજી. ઈશ્વરપુરીજી જે છે એ ખૂબ એમની સેવા કરતા, અને ગુરુના આદેશને જાણે કે માથે ચડાવે. રામચંદ્રપુરી જે છે એ પોતાનો તર્ક લડાવતા, એક ગુરુના શિષ્ય હતા, પણ એમના દ્વારા એક્ઝામ્પલ પૂરું પાડવું હતું, આખું જેને કહેવાય કે ઉદાહરણ સ્થાપિત કરવું હતું. એટલે 2 અલગ અલગ પ્રકારના શિષ્યો માઇન્ડસેટ વાતો બનાવ્યા. અને જ્યારે માધવેન્દ્રપુરીનો અંતિમ સમય મતલબ નજીક આવવાનો હતો, આપણે હમણાં ગઈકાલે પણ વાત કરી હતી, રાઈટ? ઇટ ઇઝ એમનું
શરીરનું છોડવું એ કેટલું બધું ઓસ્પિશિયસ છે એવું કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કહે છે. પણ એમનો અંતિમ સમય નજીક આવવાનો હતો અને ત્યારે શરીર જે છે બિલકુલ હલનચલન ના કરી શકે. તો ઈશ્વરપુરીજી જે છે કમ્પ્લીટ એમનું ધ્યાન રાખે, એમના મળમૂત્ર સુદ્ધા સાફ કરે અને એકદમ સેવામાં એટલી અદ્ભુત સેવા કરે. અને મહાધેન્દ્રપુરી હંમેશા કહે કે હે કૃષ્ણ, કેમ મને તમારું શરણ યાદ નથી આવતું, કેમ મને તમારું ધામ મથુરા ધામમાં હું નથી, કેમ હું તમારા ચરણ કમલોને યાદ કરી નથી શકતો, એમ કરીને રડ્યા કરે. એટલે જે પેલા રામચંદ્રપુરી છે એ એમને કે તમે રડશો નહીં, કે તમે આ શું કરો છો, કે આટલા મહાન વ્યક્તિ થઈને કે હવે એન્ડ સમય લડવાનું હોય કે તમે બ્રહ્મમાં ધ્યાન કેન્દ્રિત કરો, બ્રહ્મમાં જતા રહે. એટલે ઈશ્વરપુરી મહાધવેન્દ્રપુરી ખૂબ ગુસ્સે થાય છે એને કહે છે કે તું મારા નજરથી દૂર થઈ જાય, તને કાંઈ ખબર નથી, તે મારો ઉપદેશ જે છે પાણીમાં નાખે, તારી સામે તને જોઈને હું દેહ છોડીશ તો મારી અવગતિ થશે. કારણ કે ભક્તો એવું માનતા હોય છે કે બ્રહ્મમાં ભળી જવું એ અવગતિ છે અને મોક્ષ મળી જાય, પણ એ મોક્ષ કશો કામનો નથી કે જે મોક્ષમાં ભગવાનની સેવા ના હોય. તો એ કહે કે તું મારાથી દૂર થઈ જાય. અને માધવેન્દ્રપુરીની સેવા જોઈને એમનું હૃદય દ્રવિત થઈ જાય છે, આશીર્વાદ આપે છે, તને કૃષ્ણ પ્રેમની પ્રાપ્તિ થશે. અને માધવેન્દ્રપુરી જે છે ઈશ્વરપુરીને આશીર્વાદ આપે છે, તો ઈશ્વરપુરીને ખરેખર કૃષ્ણ પ્રેમની પ્રાપ્તિ થાય છે. સો જ્યારે માધવેન્દ્રપુરી જતા રહે છે ત્યારે પણ એ પછી પણ ઈશ્વરપુરી ભગવાનના આનંદને ભક્તો હોય છે. ચૈતન્ય મહાપ્રભુને એમને શિક્ષા આપી, દીક્ષા આપી સંન્યાસની. અને ચૈતન્ય મહાપ્રભુ કહેતા હોય છે ને કે મને મારા ગુરુએ કીધું છે કે મને બહુ ખબર નથી, એટલે કે મારે ભગવાનનું નામ લેવું. એટલે અઢળક એક્ઝામ્પલ્સ ભાગવતમમાં આવશે. ધ્રુવ મહારાજ જ્યારે જવાના હતા એમને એમની માતાને યાદ કરી, રાઈટ. એમની માતાએ શું કર્યું હતું કે એમના પુત્રને જસ્ટ જેને કહેવાય કે સાચું ગાઈડન્સ આપ્યું હતું. સો ધીસ ઇઝ હાઉ ગુરુ અને શિષ્ય, પતિ અને પત્ની, પુત્ર અને માતા, રાઈટ, ઓલ કેસીસ માતાએ ત્યાગ બધો ન કર્યો હોય છતાં પણ માતાને પૂરતું ફળ મળતું હોય છે. શિષ્ય જે છે માત્ર ગુરુની સેવા કરવાથી, સેવા કરવી એટલે શું, વપુ સેવા અને વાણી સેવા, ગુરુના આદેશોનું પાલન કરવા માત્રથી એને જેને કહેવાય કે અંત સમયે સફળ થઈ જાય છે. એટલે દ્રૌપદીજીએ જેવું જાણ્યું કે મારા પતિઓ બધા જતા રહ્યા છે, તુરંત એમને બીજી કઈ પ્રતીક્ષા ના કરી કે મારા પતિ પાછા આવશે, કે કોઈને બોલાવા મોકલો, ના, તુરંત જ, કારણ કે પોતે ટ્રેન્ડ હતા. અને આ બહુ મહત્વનું છે, પ્રશિક્ષિત હોવું. આપણે આજકાલની જે કોઈ પણ લોકો છે, 99.99% લોકો સ્પિરિચ્યુઅલી અનટ્રેન્ડ હોય છે. સ્પિરિચ્યુઅલી ટ્રેન્ડ હોવું એટલે શું? સ્પિરિચ્યુઅલી ટ્રેન્ડ પ્રશિક્ષિત હોવું એનો મતલબ એ કે ખબર હોય કે મારું સારું શેમાં છે, અને એ સારું શેમાં છે એવું જાણીને એના માટે પ્રયત્ન કરી શકો, એ સ્પિરિચ્યુઅલ ટ્રેનિંગ કહેવાય. એ ક્યારે થાય? સતત કર્યું હોય ત્યારે, એવું નહીં કે છેલ્લે થઈ જશે. અને સતત કરવાનો પ્રયત્ન કર્યો હોય ત્યારે. એટલે દ્રૌપદીજી તો ટ્રેન્ડ હતા, એટલે તુરંત જ એમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું. અને જેવી રીતે પાંડવોને જે ગતિ પ્રાપ્ત થઈ શરીર છોડ્યા વગર, રાઈટ, શરીર છોડ્યા વગર એ ભગવદ્ધામ પહોંચ્યા હતા, એવી જ રીતે દ્રૌપદીજી અને સુભદ્રાજી પણ શરીર, ભૌતિક શરીરને છોડ્યા વગર એ ભગવદ્ધામ પ્રાપ્ત કરે છે. કોઈને એમ થાય કે આ કેવી રીતે શક્ય બને? એકચ્યુઅલી પ્રભુપાદ બહુ સરસ એક્સપ્લેન કરે છે કે જે વ્યક્તિ હરે કૃષ્ણ મહામંત્રનો સતત જપ કરે છે, જે વ્યક્તિ ગુરુના આદેશોનું પાલન કરે છે, સતત પોતાની જાતને કૃષ્ણ કોન્શિયસ રાખવાના પ્રયત્નો કરે છે, ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત અને સો મેની બુક્સ, રાઈટ, ધીરે ધીરે એના શરીરનું ટ્રાન્સફોર્મેશન થવા મળે છે. ઘણી વાર નહીં કે તમે જુઓ કે કોઈ ભક્ત આવે, એમના ઉપસ્થિતિ માત્રથી આખું વાતાવરણ બદલાઈ જતું હોય એવું લાગે. વિઝુઅલિનેસ છે, પતાકા સ્વામી મહારાજ, બીજા બધા જે ભક્તો છે, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ, આપણે એમની જોડે હોઈએ તો વાતાવરણ એકદમ અલગ લાગે. તમે ધામમાં જાઓ તો ધામનું વાતાવરણ એકદમ અલગ લાગે. કેમ? કારણ કે ત્યાં આગળ ઘણા બધા ભક્તોનો નિવાસ હોય છે. એમનું શરીર જે છે એ ભૌતિક નથી હોતું, એમનું શરીર ટ્રાન્સફોર્મ થયેલું હોય છે, ચિદાનંદ થઈ જાય છે એમનું શરીર, રાઈટ. અને એ શરીરે ધેન they can travel with that body to the spiritual world, ગોલોક વૃંદાવન, વૈકુંઠ જઈ શકે છે તે લોકો. ઇટ ઇઝ વેરી મચ પોસિબલ. એટલે સેમ ગતિ ઘરે રહીને પણ દ્રૌપદીજીને અને સુભદ્રાજીને પ્રાપ્ત થઈ છે. આપણે જગન્નાથજીના દર્શન કરીએ તો જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી હોય છે ને પૂરીમાં, રાઈટ.
સુભદ્રાજી ભગવાનના અંતરંગ શાશ્વત પાર્ષદ છે. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ વી શુડ અન્ડરસ્ટેન્ડ કે એ શક્ય છે. ખાલી એટલી જ જરૂર છે કે આપણે સ્પિરિચ્યુઅલી ટ્રેન્ડ હોઈએ. સ્પિરિચ્યુઅલી ટ્રેનિંગ લેવા માટે ટીચર પાસે જવું પડે. જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ પણ દીક્ષા લીધી હતી, જેવી રીતે શ્રી કૃષ્ણજી પણ ગુરુકુલમાં જઈને સાંદીપની ઋષિ પાસે ભણ્યા હતા, જેવી રીતે શ્રીરામજી પણ ભણ્યા હતા. બધા જ ભગવાનના અવતારોમાં ભગવાને ફોલો કર્યું છે. વી હેવ ટુ ફોલો ધેટ, રાઈટ. ટીચર વગર ટ્રેનિંગ કોણ આપે? કોઈ કે ટીચર ક્યાં ટ્રેનિંગ આપવા આવવાના છે? ના, હી ઇઝ ધેર, ઇટ ઇઝ એઝ મચ એઝ ધેર. શિલા પ્રભુપાદ જે છે એમના ગુરુ મહારાજ જતા રહેતા તો પણ એવું એટલું જબરદસ્ત લખે છે. ઇવન ગયા પછી ધીરે ધીરે એમને એવું લાગ્યું કે એકદમ અંતરંગ ગાઈડન્સ છે એમને, ડેલી ઇન્ટરેક્શન છે એવું એમને લાગે છે. જયારે રહેતા હોય છે ભારતમાં અને અમેરિકા નથી ગયા હોતા, ડેલી ઇન્ટરેક્શન. અરે તું બુક લખ, હા તું આમ કર, તું તેમ કર, તારે અમેરિકા જવાનું છે, તારે અંગ્રેજીમાં શીખવાડવાનું છે. ડેલી એમને એવું લાગતું હતું. સો જેટલી માત્રામાં આપણે ગુરુના આદેશનું પાલન કરી શકીએ, ગુરુની ઉપસ્થિતિ, ટ્રેનિંગનો મહેસૂસ થાય અને ટ્રેનિંગ મળે તો આપણે સફળ થઈ શકીએ. રાઈટ, પ્લેન ચલાવવાની ટ્રેનિંગ લીધી હોય તો પછી જ્યારે ફાઇનલી પ્લેન એકલાએ ઉડાડવાનું હોય તો ત્યારે આપણે સારી રીતે ઉડાડી શકીએ. કંઈક પ્રોબ્લેમ આવે તો સારી રીતે હેન્ડલ કરી શકીએ. લાઈક ધેટ. બહુ સરસ છે પરપટ. હવે એનો આખા અધ્યાયનો જે મહાત્મા જે છે આપેલું છે, આપણે મહાત્મા અહીંયા આગળ મહાત્મા વાળો શ્લોક બોલીને વિલ કમ્પ્લીટ ધ ચેપ્ટર. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય શ્લોક નંબર 51. યહ શ્રદ્ધયૈ તદ ભગવત પ્રિયાણામ પાંડોઃ સુતાનામિતિ. સોરી, શ્રદ્ધયેતદ ભગવદ પ્રિયાણામ પાંડોઃ સુતાનામિતિ. it's a wrong tune. Let me correct it. यह श्रद्धयैतद भगवत प्रियाणाम पांडव सुतानाम मिति संप्रयाणाम सुनोत्यलम स्वस्त्ययनम पवित्रम लब्ध्वा हरौ भक्ति उपैति सिद्धिम. यह श्रद्धयैतद भगवत प्रियाणाम पांडव सुतानाम मिति संप्रयाणाम. यह मिति संप्रयाणाम सुनोत्यलम स्वस्त्ययनम पवित्रम लब्ध्वा हरौ भक्तिमुपैति सिद्धिम. स्वयंजनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम्. श्रद्धयैतद् भगवत् प्रियाणां पाण्डोः सुतानामिति संप्रयाणाम्. श्रद्धयेतद् भगवत् पाण्डोः सुतानामिति संप्रयाणाम्. शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरौ भक्तिमुपैति सिद्धिम्. स्वस्त्ययनं पवित्रं हरो भक्तिमुपेति सिद्धिम्. यः श्रद्धयैतद् भगवत् प्रियाणां पाण्डोः सुतानामिति संप्रयाणम्. पाण्डोः सुतानामिति संप्रयाणाम्. शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरौ भक्तिमुपैति सिद्धिम्. शृणोत्यलं स्वयनं पवित्रं लब्धा हरो भक्तिमुपेति सिद्धिम्. શૃણોસ્ત્યલમ સ્વાસ્થ્ય સાથે લઈ લઈશું અને યનમ પવિત્રમ અલગ લઈ લઈશું. શૃણોત્યલમ સ્વાસ્થ્ય યનમ પવિત્રમ લબ્ધ્વા હરો ભક્તિમુપેતિ સિદ્ધિમ. ઓકે, યસ. જેમણે આગળનો શ્લોક ના બોલાવ્યો હોય તે દોડાવે. યસ પ્રભુજી.
श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डो सुतानामिति सम्प्रयाणम् यः श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वत्ययनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धयेतद्भगवत्प्रियाणां पाण्डोः सुतानमिति सम्प्रयाणम् पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धयेतद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणाम् श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वशयन् पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धम् यः श्रद्धयेतद् भगवत्यै प्राणां पाण्डोः सुनानामिति सम्प्रयाणम् श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं संस्थयनं पवित्रं लब्धा हरौ भक्तिमुपेति सिद्धम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् यः शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं हरो भक्तिमुपेति सिद्धिम् माताजी यः श्रद्धयेत भगवत्प्रियाणां पाण्डो सुतानामिति सम्प्रयाणम् श्रद्धये तद्भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वस्तयनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपैति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्धारो भक्तिमुपेति सिद्धिम्
यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं हरो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वास्थयनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वास्थयनं पवित्रं हरो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वास्थ्ययनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं हरो भक्तिमुपेति सिद्धिम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् यः श्रद्धयेतद् भगवत्प्रियाणां पाण्डोः सुतानामिति सम्प्रयाणम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरौ भक्तिमुपैति सिद्धिम् शृणोत्यलं स्वस्त्ययनं पवित्रं लब्ध्वा हरो भक्तिमुपेति सिद्धिम् સ્ટાર્ટ લઈને અનુવાદ લઈ શકે છે. બેકગ્રાઉન્ડ નોઇઝ. यह कोई श्रद्धया श्रद्धापूर्वक श्रद्धापूर्वक एतत् आ भगवत्प्रियाणां भगवत्प्रियजनोना पाण्डुना सुतानां पुत्रोना इति प्रयाणम अंतिम लक्ष्य प्रति प्रयाण अंतिम लक्ष्य प्रति प्रयाण साંભળે છે मात्र स्वस्थयनम सद्भाग्य पवित्र लब्ध्वा प्राप्त करीने हरौ परमेश्वर में भक्ति उपैति पामे छे सिद्धिम पूर्णता
સિદ્ધિમ પૂર્ણતા. Translation by His Divine Grace અભય ચરણારવિંદે શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ શ્રીલ પ્રભુપાદ की જય। જીવનના અંતિમ લક્ષ્ય રૂપી પરમેશ્વર પાસે પાંડવોના પાછા જવા સંબંધી કથા ખૂબ પવિત્ર અને પૂર્ણતઃ શુદ્ધ છે। તેથી જે કોઈ ભક્તિ ભાવે આ કથાને સાંભળે છે તે જીવનની શ્રેષ્ઠ પૂર્ણતા રૂપી ભગવાનની ભક્તિને પામે છે। હરિ બોલ। તો આપણે પ્રાર્થના કરીએ કે આપણને પણ આવો લાભ આ કથા શ્રવણનો પ્રાપ્ત થાય। ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદે શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ की જય। ઓકે, આઈ વિલ રીડ ધેટ। શ્રીમદ ભાગવતમ એ ભગવાનના ચરિત્રની અને પાંડવો જેવા ભગવત ભક્તોની કથા છે। ભગવાન અને ભગવત ભક્તોની કથા પોતે જ પૂર્ણ છે। તેનું ભક્તિભાવે શ્રવણ કરવું એટલે ભગવાનના અને ભગવાનના નિત્ય સાથીઓના સંગમાં આવવું। શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવાથી મનુષ્ય જીવનના ચરમ લક્ષ્યને એટલે કે પરમેશ્વરના ધામની પ્રાપ્તિના લક્ષ્યને અચૂક પામે છે। અચૂક એટલે કે ચૂક્યા વગર। આમ શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના પાંડવોની સમસ્યા નિવૃત્તિ નામના 15મા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે। sorry, we will have 8 o'clock. So last point I want to add, શ્રીલ પ્રભુપાદ की જય, કે ભક્તિભાવપૂર્વક સાંભળવું બહુ મહત્વનું છે। શ્લોકો બોલાવતા હોય, શબ્દાર્થ હોય, અનુવાદ હોય, ભાવાર્થ હોય, we should hear it with devotion। એકાગ્રતા અને શરણાગતિ અને ભક્તિભાવથી જ્યારે આપણે સાંભળીશું તો ચોક્કસ આ કથા એટલી બધી અસરકારક છે કે આપણને ભગવત ધામની પ્રાપ્તિ કરાવે છે। ચૈતન્ય મહાપ્રભુ અને એમના જે શિષ્યો અને આખા આચાર્યોની પરંપરા છે, બધા જ પ્રભુપાદે જ્યારે નક્કી કર્યું કે બુક્સ લખવી છે તો જોયું કે સૌથી વૈષ્ણવ જે છે આખું પરંપરા એમાં બેસ્ટમાં બેસ્ટ જે છે શું છે, ભગવદ્ ગીતા છે અને એબીસી કીધી છે, રાઈટ, કે એબીસી પ્રમાણે સિસ્ટમેટિકલી બધું ઇન્ફોર્મેશન આપે। નેક્સ્ટ કમ્સ ટુ ભાગવતમ, કે એટલું બધું બૃહદ છે, એટલું બધું વિશાળ છે, 18,000 શ્લોકો, એટલે કે પ્રભુપાદને ખાતરી હતી કે હું ચાલુ કરીશ તો કે ક્યારે પૂરી કરીશ, પણ કે ના, આઈ હેવ ટુ સ્ટાર્ટ વોટ એવર આઈ કેન ડુ। અને એમને લાગ્યું કે હું આ લખીશ તો મારો કોન્ફિડન્સ વધશે, હું ફોરેન જવા માટે, હું અમેરિકા જઈશ તો કંઈક આપવા માટે કંઈક સાથે લઈને જઈશ અને ચોક્કસ એ સ્વીકારાશે અને એના કારણે ચોક્કસ પરિવર્તન આવશે। પ્રભુપાદ ભાગવતમના પહેલા સ્કંદના પરપટમાં લખે છે, પેલા પ્રસ્તાવનામાં, કે મને ખબર છે કે આમાં ઘણી બધી સ્પેલિંગ કે ગ્રામેટિકલ કે બીજી કંઈ પણ મિસ્ટેક્સ હશે અને મને ખાતરી છે કે આ નિષ્ફળ જ છે। ટ્રાન્સલેશન ઇંગ્લિશમાં પ્રથમ કોઈએ ભાગવતમ આપેલું નહીં, રાઈટ, મને ખાતરી છે કે આ નિષ્ફળ રહેશે, પણ કે એનો જે મેસેજ છે એટલો બધો અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ અર્જન્ટ છે, કે કારણ કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એને લગભગ લોકો પોતાના જીવનમાંથી આમ જોવા જાવ તો બાદ કરી ચૂક્યા છે, ભૂલી ચૂક્યા છે। તો કે આ મેસેજની અર્જન્સીના કારણે મને ખાતરી છે કે સમાજના આગેવાનો જે છે આને સ્વીકારશે અને પરમ લાભ પ્રાપ્ત કરશે। અને ખરેખર એવું જ થયું, આખું રિવોલ્યુશન આવી ગયું, એને જેને કહેવાય કે પરિવર્તન, ટ્રાન્સફોર્મેશન। સો આપણે આ રીતે આને સાંભળીએ, બહુ જ મહત્વનો અધ્યાય હતો। એની ફલશ્રુતિ સાંભળીને આપણને કેટલો આનંદ થાય કે ચલો આ સાંભળવા માત્રથી આપણે ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ અને જીવનની શ્રેષ્ઠ પૂર્ણતા રૂપી ભગવાનની ભક્તિને પામે છે જે કોઈ ભક્તિભાવે આ કથાને સાંભળે છે। કારણ કે આ કથા કેવી છે? પવિત્ર છે, શુદ્ધ છે, ભગવાનના ભક્તો ભગવાનની પાસે પાછા જાય એ કથા ખૂબ મહત્વની છે। વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ। અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण। यस अमृत प्रभु हरे कृष्ण। गईकाले सुदामा सेवामां नैनेश करकर प्रभुजी, बापूश्री अमरश्रीजी, स्वेनी पटेल माताजी, केतन वोरा प्रभुजी, नीलम रावल माताजी, रमेश पटेल प्रभुजी, अंजल माताजी, कमल प्रजापति प्रभुजी, राजेंद्र पादरिया प्रभुजी, नीतू जरीवाला माताजी,
એમણે સુદામા સેવા કરી છે અને વિજયાચાલા માતાજી અન્નદાનની સેવા કરી છે. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો એકાદશીના મહાસેલ નો મહાલાભ ઉઠાવવા જેટલા ઇન્ટેલિજન્સ છે બધા ભક્તો. હા, બહુ સરસ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે નૈનેશ કરકર પ્રભુજી, રાઈટ પ્રભુ, ત્યાંથી શરૂઆત કરીને આપણે નૈનેશ કરકર પ્રભુજી, બાપુશ્રી અમરસિંહજી, સ્વેની પટેલ માતાજી, કેતન વોરા પ્રભુજી, દેન નીલમ રાવલ માતાજી, રમેશ પટેલ પ્રભુજી, હિતેન્દ્ર પંચાલ લખ્યું છે. ઓકે, કરાવડાવેલું છે રમેશ પટેલ પ્રભુજી, દેન કિંજલ માતાજી, દેન KML કમલ પ્રભુજી, કમલ પ્રજાપતિ પ્રભુજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, વિજયા ઝાલા માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને એ જેવી રીતે અહીંયા આગળ ભાગવતમમાં પ્રભુપાદે મેન્શન કર્યું છે, સુખદેવ ગોસ્વામી કહે છે તેવી રીતે ભક્તોના જીવન, ભક્તોના ભગવત ધામ ગમન ને તે લોકો ભક્તિભાવે સાંભળીને પોતાના જીવનને પણ સફળ કરી શકે તેવી પ્રાર્થના સાથે આપણે બધા એકવાર હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે